हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं मकर संक्रांति के उत्तरायण माटे तलनी चीक्कीनी रेसिपी। एकदम क्रिस्पी अने खावामां सॉफ्ट अने साथे तल गोळना पापड़ आज हूँ तमारी सामे शेर करवानी छूं। तो एकदम क्रिस्पी मार्केट में मळे तेवी चीक्कीनी रेसिपी स्टार्ट करीए। रेसिपी स्टार्ट करिए पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो अने बाजुमां आपेल बेल आइकन प्रेस करजो एटले नवी नवी रेसिपीना नोटिफिकेशन मळता रहे। સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી તલની ચીક્કી બનાવવા માટે 1 કપ તલ લીધા છે અને 1 કપ ગોળ, જે ચીક્કીનો ગોળ માર્કેટમાં આવે છે તે લીધું છે। તમે ઘરમાં રહેલ કોઈપણ વાટકીનું માપ લઈ શકો છો। જેટલા તલ તમે લેશો તેટલો તમારે ગોળ લેવાનો। ગોળને મેં આ રીતના સમારીને લીધો છે, એટલે તે ફટાફટ ગરમ મૂકીશું એટલે તે ઓગળી જશે। હવે કડાઈમાં 1 કપ તલને શેકી લઈએ। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીશું। ચીક્કી બનાવ્યા પહેલાં તલને થોડાક શેકી લેવા ખૂબ જ જરૂરી છે। જો તલમાં મૂસિયાનો જે ભાગ હોય તે દૂર થઈ જશે અને તલને શેકવાથી ચીક્કીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તલને આપણે વધારે શેકવાના નથી, ડાર્ક નથી થવા દેવાના। બસ થોડા થોડા ફૂટવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। જો વધારે તલ શેકાઈ જશે તો ચીક્કીનો ટેસ્ટ કડવો લાગશે। તો હવે શેકાયેલા તલને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ। પહેલાં આપણે ચીક્કીને વણવા માટે પ્લેટફોર્મ ઉપર ઘીથી ગ્રીસ કરી લઈએ। તો પહેલાં આપણે વેલણને ઘીથી ગ્રીસ કરીશું, પછી ભાખરી દબાવવાના ડટ્ટાને પણ ઘીથી ગ્રીસ કરી લઈએ અને પછી પ્લેટફોર્મ ઉપર સારી રીતના ગ્રીસ કરી લઈએ। હવે કડાઈમાં 1 ચમચી ઘી લેશું। ઘીથી ચીક્કીમાં એકદમ સરસ શાઇનિંગ આવશે અને સાથે ખાવામાં સોફ્ટ પણ બનશે। ઘી ગરમ થાય એટલે તેમાં સમારેલો ગોળ નાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત હલાવતા રહીને ગોળને ઓગાળી લઈએ। હવે આપણે ચીક્કી માટે ગોળની પાઈ લેવાની છે। તેના માટે આપણે ગોળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી હલાવીશું અને તેને પાણીમાં નાખીએ ત્યારે તે કાચની જેમ તૂટી જાય ત્યાં સુધી હલાવીશું। હવે આપણે ગોળને ચેક કરી લઈએ। તો 1 બાઉલમાં પાણી લેશું, તેમાં ગોળના 2-3 ટીપા નાખીશું। તો તમે જોઈ શકો છો ગોળ પાણીમાં ફેલાય છે। હાથમાં લઈને જોઈએ તો તે આ રીતના ફેલાઈ જાય છે, એટલે કે ગોળ કાચો છે। ફરી આપણે ગોળને હલાવતા રહીશું। તમે જોઈ શકો છો ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે। તો ફરી પાણીમાં ગોળને નાખીશું। તો તમે જોઈ શકો છો ગોળ પાણીમાં ફેલાતો નથી અને હાથમાં લઈને જોઈએ તો કાચની જેમ તૂટી જાય છે। તો ચીક્કી માટે પરફેક્ટ છે। બસ ગોળની આ રીતના પાઈ થઈ ગયા પછી ફરી ગોળને 1 મિનિટ હલાવીશું અને કલર હજી ચેન્જ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ। ચીક્કીને ફ્લેવરફુલ બનાવવા માટે અડધી ચમચી ઇલાયચી પાવડર નાખીશું અને સાથે શેકેલા તલ નાખીશું અને ફટાફટ તલને સારી રીતના મિક્સ કરી દઈએ। ગેસની ફ્લેમ બંધ કરીને જ તલને નાખવાના। તો તલ સરસ રીતના મિક્સ થઈ ગયા છે। હવે ચીક્કીના મિક્સરને વણવા માટે લઈ લઈએ। તો તેના માટે મેં પ્લેટફોર્મ ઉપર ઘી લગાવીને તૈયાર રાખ્યું છે। તો તેના પર ગરમ ચીક્કીના મિક્સરને
રાખી દઈએ અને શરૂઆતમાં ભાખરી દબાવવાના ડટ્ટાથી ફેલાવી દઈએ. તો આ રીતના થોડું પથરાઈ જાય એટલે તેના ઉપર પિસ્તાની કતરણ રાખીશું. અને પછી ઘીથી ગ્રીસ કરેલા વેલણથી તેને વણી લઈએ. ચીક્કીને વણવાની પ્રોસેસ મિક્સર ગરમ હોય ત્યારે જ કરી લેવાની. તો ચીક્કી સારી રીતના વણાઈ ગઈ છે. તો ફટાફટ ચપ્પાની મદદથી ચીક્કીમાં કાપા પાડી લઈએ. આ રીતના સ્કેલથી કાપા પાડી લઈએ. તમારે જો ચપ્પાથી કાપા પાડવા હોય તો ચપ્પાથી પણ પાડી શકો છો. આ પ્રોસેસ પણ ચીક્કીનું મિક્સર ગરમ હોય ત્યારે જ કરી લેવાની. જો તે ઠંડુ થઈ જશે તો ચીક્કીના બરાબર પીસ નહીં થાય. કાપા પડી જાય પછી આ રીતના પ્લેટફોર્મથી અલગ કરીને તેને 30 મિનિટ ઠંડી થવા રાખી દઈએ. છે ને બાકી એકદમ બજાર જેવી. હવે તલ ગોળના ક્રિસ્પી પાપડ બનાવવા માટે સૌથી પહેલાં ગ્રીસ કરેલી પ્લેટ ઉપર થોડું ચીક્કીનું મિક્સર લઈ લઈએ અને શરૂઆતમાં પાણીવાળા હાથ કરીને રાઉન્ડ શેપ આપી દઈએ. અને આ ગ્રીસ કરેલા ભાખરી દબાવવાના ડટ્ટાથી મિક્સરને થોડું ફેલાવી દઈએ. અને ફેલાયેલા રાઉન્ડ શેપ ઉપર થોડી પિસ્તાની કતરણને આ રીતના છાંટી દઈશું. અને પછી ગ્રીસ કરેલા વેલણની મદદથી રાઉન્ડ શેપમાં વણી લઈએ. તો ચીક્કી રાઉન્ડ શેપમાં વણાઈ ગઈ છે. તો છે ને બાકી એકદમ બનાવવી સહેલી. તમે જોઈ શકો છો એકદમ સરસ પાપડ જેવી બની છે. 30 મિનિટ થઈ ગઈ છે. ચીક્કી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે સાઈડના ભાગને કાઢી લેશું. અને તમે જોઈ શકો છો એકદમ પતલી તલની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. તો તેના પીસને અલગ કરીને ચીક્કીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે સાંભળો આપણી ચીક્કી કેટલી ક્રિસ્પી થઈ છે તે. તો એક વખત બનાવીને સ્ટોર કરી શકાય તેવી અને ફક્ત 2 જ સામગ્રીમાંથી બનતી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી તલની ચીક્કી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. તો તમે પણ ઉત્તરાયણ ઉપર જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.